Hsmukh Sojitra, ન્યુરોસર્જન તરીકે છેલ્લા 15 વર્ષથી સુરતની મેજર હોસ્પિટલોમાં કાર્યરત છું. ન્યુરોસર્જરીના પ્રોબ્લેમ બે રીતે થતા હોય છે, એક એક્સિડન્ટથી અને એક કુદરતી રીતે. એક્સિડન્ટથી થતા કેસમાં દર્દીને જો નજીકમાં જ સારી સારવાર અને તુરંત સારવાર મળે તો દર્દીનો જીવ બચાવી શકાય છે અને એમને પાછા આપણે કાર્યરત નોર્મલ લાઈફમાં લાવી શકીએ છીએ. પર્વત પાટિયા નેશનલ હાઈવે નંબર 8 કડોદરા અને કામરેજ વિસ્તારમાં એક્સિડન્ટના મહત્તમ કેસ બને છે. પરંતુ આવા દર્દીઓની ન્યુરો સારવાર માટે વરાછા, સ્ટેશન વિસ્તાર, પર્વત પાટિયા અને કામરેજમાં તેમજ કડોદરાની આસપાસ આવી અત્યંત આધુનિક સુવિધાયુક્ત કોઈ પણ હોસ્પિટલ અત્યાર સુધી હતી નહીં. પરંતુ યુનિટી હોસ્પિટલ જે પર્વત પાટિયા ખાતે આવેલી છે, જે છેલ્લા 3 વર્ષથી ન્યુરોસર્જરીના એક્સિડન્ટ કેસમાં ખૂબ જ સારી રીતે કાર્ય કરે છે અને ખૂબ જ સારા રિઝલ્ટ આપે છે. આ વિસ્તારના દર્દીઓને સારી ન્યુરો સર્જરીની સારવાર મળી શકે તે હેતુથી હવે હું યુનિટી હોસ્પિટલ ખાતે ઓપીડી તેમજ ન્યુરો સર્જરીની સેવાઓ માટે ઉપલબ્ધ રહીશ.